તારા એ તારા વજન થી ઢુગડ બેઠી ધારે વાત ની બધા ઘરમાં એક જ નામ એક જ અવાજ ગાજે મારા ભારત ના છોકરા હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું મુકેશ સરવૈયા, અને અમારા મુકેશ સરવૈયા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તમે બધા મજામાં હશો ને, હું પણ મજામાં છું. તો હેલો, રામ રામ લચતારામ બધાને. કેમ છો બધા? મજા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. આજ આઠમું નોરતું છે, અમે જઈ રહ્યા છીએ કુળદેવી માં. અહીંયા આવજ, હાલો બધા અહીંયા આવજ અમારી સાથે. તો દોસ્તો, આજ આઠમું નોરતું છે, તો કુળદેવી માયામાં આવા જઈ છીએ. માતાજીના દર્શન કરવા છે. નવલા નોરતા પૂરા થવાની તૈયારીમાં છે, કારણ કે આઠમું નોરતું છે. તો દર વર્ષે માતાજી જઈ છીએ, તો આજે ફરી વાર અયાવસ જઈ છીએ. તો કાંઈ વાંધો નહીં, આપણે અયાવસ જઈએ અને ખોડિયારમાંના દર્શન કરીએ. અને આ બાજુ મીલું ને મીતુ પણ તૈયાર થઈ ગયા છે. કેમ છે મીતુભાઈ, મીલુભાઈ? શેષમાં વિશમાં પહેરીને રેડી થઈ ગયા છે. અને આ ભાઈ તો કાંઈ બોલશે નહીં આજ. નવરાત્રી જોવા ગયેલા હતા એટલે ઉજાગરો છે. બેઠા જાય છે પગે લાગવા. બેન પૂરે દીધા છે મીતુભાઈ. આ બાજુ કરો, આપણા શેઠ થયો. મીલુભાઈ ને આવડે, મીતુભાઈ ને આવડે, તને ન આવડે. આમ કેડવી કેમ? આમ કોલો આવડે આ નાખો નેટ. જો રોવા મળી લે. એનું ગુજરાતી મને કરીને દેખાડા. મારા ભારતના છોકરા છોકરા જય જય શ્રી રામ બોલશે. હા ભાઈ, ગુજરાતી કરીને બતાવ્યું છે. તારે કઈ ગાવું છે? તારે કઈ ગાવું છે? અમારા કાંઈક ગુજરાતી હિન્દી કરવું ને, કાંઈક ગાની કોઈ વસ્તુ નહીં કે તમે. તમારા કાંઈક ઓ સુકાયેલા ઝાડ ને ફરીથી કૂપણ જાયે માર દિલ મારે હમાયે એ મારી મારી નાનુને જોઈ નજરે. તો કાંઈ વાંધો નહીં, હાલો જય માતાજી મળી ગઈ છે સીધા અહીંયા આવજ. હા, એ એનો થેલો લીધો છે, જો તો હેનો થેલો છે. થેલામાં કાંઈ વસ્તુ નથી, થોડો ઘણો નાસ્તો છે અને પાણીની બોટલ છે. પાણીની બોટલ અને નાસ્તા. હા વાહ, આમાં અમાર ફોન રાખવાનો છે. વાહ, નાસ્તાનું પેપર. તો દોસ્તો, અહીંયા આપણે કર્મજ્ઞા રોડે પહોંચી ગયા છીએ. અહીંયા દેખાય તમને કર્મજ્ઞાનું બોર્ડ ને. હું ફાઇનલી અહીંયા થોડો કેવું શું કહેવાય, રીલ બનાવવાની હતી. તો રીલ બનાવવા માટે અહીંયા ઊભા રહેતા, તો અહીંયા વડલાનો સાયો સારો હતો અને મંદિર અહીંયા માતાજીનું છે. તો અમે અહીંયા રીલ બનાવતા હતા, મીલુભાઈ રીલ મારી ઉતરતો હતો. ને અહીંયા જુઓ, હિસકા ખાવાનું ચાલુ છે. એ પડશો એલા તારા, એ તારા વજન થી વેડવા તૂટી જાય રેવા દેની. માતાજીના દર્શન કરવાના હજી બાકી છે. તો તમે જોવો છો મંદિર, આ બાજુથી મંદિર આવેલું છે. અને આજ ઘણી સંખ્યામાં તમે જોવો તો પબ્લિક છે, કારણ કે આજે માતાજીનું આઠમું નોરતું છે, આઠમ છે એટલે ઘણી સંખ્યામાં અવની છે. તો દર્શન કરી આવી પેલા કેમ લાગે? દર્શન કરી આવી પેલા પાણી પીલી પછી દર્શન કરવા ગઈ. એમ તો માતાના માટે અવની છે કે અજાવસ ઉદયમાન મંદિર અવની કથા બે શરૂ છે. વાહ, પેલા દર્શન કરી આવી પછી પાછા મળીએ. શ્રીફળ લઈ આવ્યા છે મીલુભાઈ. હવે મીલુભાઈ વધારે નાખો દોસ્તો. તમે પાછા જોઈ શકો છો મધ્ય માતાજીનું મંદિર છે. અને મંદિરે દર્શન કરી આવી પેલા ને અહીંયા છે પઠ્ઠાપીર દાદા અને હોડ છે. Thank you.
તો દર્શન કરી લીધા છે માતાજીના અને હવે બેસી ગયા છે અહીંયા, કારણ કે તડકો ફૂલ થઈ ગયો છે, હવે જવું છે આગળ. માઈ લો ભૂખ લાગી લાગે, આ ભાઈ તો લેવા મળ્યા છે શ્રીફળ. મી તો તને નહીં મિલું ભાઈ, તમને એટલે આ ભાઈ ને સોડા પીવી જયારે ત્યારે અને અહીંયા તે જવું શ્રીફળ અહીંયા ખાય છે, પ્રસાદી ખાય એવું છે. તો દોસ્તો અહીંયા ડેમ ને કાંઠે આવી ગયા છે ને ડેમ ને કાંઠે જોરદાર એકદમ નજારો આવે છે. તમે જુઓ ફૂલે પાણી અત્યારે ફૂલ ભરેલું છે ડેમ માં, અને માછલીઓ છે ઝાઝી. મિથુન મિલું જો માછલી જોવા મળ્યા છે, એટલે તમને મસ્ત બતાવું છે. મિતા કેટલી બધી છે જો, ઘણી બધી માછલીઓ છે. કેવું લાગે છે અહીંયા ડેમ કાંઠે, મજા આવે? મજા આવે, આખો ડેમ ભરા પાણી દવાનો. હા માછલી એમ છે, મને બધું જોવો છે. મમરા નીરા મમરા મોઢામાં આવતા ને તરી જાય છે, એટલે બહુ મજા આવે. તાર તૈયાર વાસ આવીને ડેમ જોવાની, દર્શન કરવાની, નાસ્તો આઈટમ લીધું, બહુ મજા આવી. માણસો વધારે હોય કે નહીં એટલે આ આઈટમ છે, એટલે માણસો એમ છે ને બધું મજા આવે એવું છે. તૈયાર વાસ નોરતામાં તેમાં બહુ જ મજા આવે. આ ભાઈ જુઓ માજા પીવે છે ને, આ ભાઈ તો ચોકલેટ ખાઈ લીધી છે. કાગળી ઉડી ગયો ને આ ભાઈ ને, મજા પીવી હતી, તડકો લાગી ગયો ફૂલ, મજા પી લીધી ને મજા આવી છે ભાઈ. તો દોસ્તો પોગી ગયા છીએ ઘરે, આયા વસ્તી દર્શન કરી લઈએ વસે ને, હવે ઘરે પોગી ગયા છીએ, તડકો થઈ ગયો ફૂલ તડકા ને, હવે એવા ને વાગી ગયા ચાર. હવે તો મીલું ભાઈ તમારે ગાડી પર બેસી ગયા છે આવીને, મજા આવી છે ભાઈ. હાય કેમ પડો નહીં, કેમ પડો કેમ એમ મજા નહીં આવી આવી છે એવું છે. તો મજા આવી ગઈ છે એવા છીએ હવે. અને બોલો હું ગાડી આપતો હતો ને, આ બે બેન થાકી જાય મેં, મારે કેમ મેળ કરવો એવું નથી, ભોળા લેવરે લઈને મને પૂરી કરી દીધી યાર. ને આ ભાઈ તો જુઓ આવીને તરત મીનને ખવડાવવા મળ્યા છે ભાઈ, ઉપી છે છે ખવડ દીને નોતી ને, એટલે ખવડ દીને બહાર ગયેલા હતા, એટલે ભાઈ ખવડાવવા મળ્યા છે. તો જવાય ભરત બાપુ તૈયાર થઈ ગયા છે કમ્પ્લેટ, અને એન્કોર છે રાવણ, મારા લંકેશપતિ રાજા રાવણ, જો જોરદાર તૈયાર થઈ ગયા છે. અને આ છે રામાયણનો પહેલો ભાગ, એટલે કે સીતા જન્મ. સીતા જન્મના બધા પાત્રો રેડી થઈ ગયા, માવજી ભગત હું બનેલા છે બધા રેડી થઈ ગયા છે, અમારા અહીં વાલજીભાઈ પણ રેડી છે, અને આ ભાઈ કંઈક વાંચે છે, હજી પાકું નથી થયેલું એવું લાગે છે, એટલે હજી વાંચે છે. તો નવરાત્રી જોઈને વીએ વાસી દોસ્તો વાગી ગયા છે રાતના ત્રણ, ને આ ભાઈને જો બેને ઊંઘે સડી છે હવે, કારણ કે આખી રાત બે ભાઈ આ જોયું છે. તો અહીંયા વ્લોગનો એન્ડ કરી નાખો ભાઈ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.